કેમ છો વિદ્યાર્થી મિત્રો? મેથ્સ વિથ દીપ પટેલ મારી ચેનલમાં આપ સર્વેનું ફરી હાર્દિક સ્વાગત કરું છું। અત્યાર સુધીમાં આપણે ત્રિકોણમિતિ પરિચય ચેપ્ટરમાં બેઝિક માહિતી સાથે સ્વાધ્યાય 8.1 અને ત્રિકોણમિતિ કોષ્ટકનો અભ્યાસ કરી ચૂક્યા છીએ। તમે આ વિડીયો ન જોયો હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે અને વિડીયોની ઉપર આઈ બટન દ્વારા પણ તમે આ વિડીયો મેળવી શકો છો। આજે આપણે સ્વાધ્યાય 8.2નો અભ્યાસ કરવાના છીએ, તો ચાલો જઈએ સ્વાધ્યાય 8.2 ઉપર। તો પ્રશ્ન 1માં પહેલો દાખલો જોઈએ તો sin 60 ડિગ્રી cos 30 ડિગ્રી પ્લસ sin 30 ડિગ્રી cos 60 ડિગ્રી આની કિંમત શોધવાની કીધેલી છે। તો તમે ત્રિકોણમિતિ કોષ્ટક હવે જાણો છો, બધી કિંમત તમને આવડે જ છે। તો અહીં ખાલી તમારે કિંમત મૂકવાની રહેશે। sin 60ની કિંમત છે વર્ગમૂળમાં 3/2, તેવી જ રીતે cos 30ની કિંમત પણ છે વર્ગમૂળમાં 3/2, sin 30ની કિંમત છે 1/2 અને cos 60ની કિંમત છે પણ 1/2। હવે અહીં કિંમત સર્વે મૂકેલી છે, ત્યારબાદ જોઈએ તો અહીં પ્રથમ બે કૌંસનો ગુણાકાર કરતાં 3/4 મળશે, ત્યારબાદ બાકીના બે કૌંસનો ગુણાકાર 1/4 મળશે। વચ્ચે સરવાળાની નિશાની તમે જોઈ શકો છો। સરવાળો કરવા માટે છેદ સરખા હોવા જરૂરી છે। અહીં બંનેના છેદ સરખા છે, તેથી લસા લેવાની જરૂર નથી। ડાયરેક્ટ સરવાળો કરતાં 4/4 મળશે, જેને તમે 1 લખી શકો છો। 4/4 ઉડી જશે, જેથી જવાબ 1 મળી જશે। ચલો ત્યારે બીજો દાખલો જોઈએ તો 2 tan સ્ક્વેર 45 પ્લસ cos સ્ક્વેર 30 માઇનસ sin સ્ક્વેર 60 રકમમાં આવું આપેલું છે અને જેની કિંમત શોધવાની છે। અહીં જે કિંમત તમે જાણો છો તે કિંમત અહીં લખી દેવાની છે। તો અહીં 2 tan સ્ક્વેર 45, અહીં બે એમના એમ રહેશે। tan સ્ક્વેર 45 માટે tan 45ની કિંમત 1 છે, તેથી 1નો વર્ગ લખેલો છે। ત્યારબાદ cos 30ની કિંમતનો વર્ગ કર્યો છે, વચ્ચે માઇનસ, અને ત્યારબાદ sin સ્ક્વેર 60 માટે sin 60ની કિંમત લખી તેનો વર્ગ કરેલો છે। ચલો અહીં 1નો વર્ગ 1 થશે અને જેનો ગુણાકાર 2 જોડે કરીશું તો આપણને 2 મળવાના છે। ત્યારબાદ વર્ગમૂળમાં 3નો વર્ગ કરશો તો 3 અને છેદમાં 2નો વર્ગ 4 થશે, તેથી તે કિંમત મળી 3/4। તેવી જ રીતે વર્ગમૂળમાં 3/2નો ફરી સ્ક્વેર છે, તેની કિંમત પણ 3/4 મળશે। તમે જોઈ શકો છો કે એકવાર 3/4 પ્લસ છે, બીજી વાર માઇનસ છે, જે કિંમત અહીં ઉડી જશે અને એકલી કિંમત વધશે 2, માટે આનો જવાબ મળી ગયો 2। દાખલા નંબર 3 cos 45 ડિગ્રીના છેદમાં sec 30 ડિગ્રી પ્લસ cos sec 30 ડિગ્રી। હવે આ કિંમત જાણો જ છો, તેથી તે કિંમતો અહીં પહેલાં તો મૂકી દઈશું। ત્યારબાદ છેદમાં સરવાળો કરવાનો છે, તેથી અહીં વર્ગમૂળમાં 3 એ લસા લીધેલો છે, તેથી વર્ગમૂળમાં 3 સામે 2 જોડે ગુણીને 2√3 છેદમાં કરેલા છે। હવે આગળ જોઈએ તો છેદનો છેદ અંશમાં જતો રહેશે, તેથી વર્ગમૂળમાં 3 ઉપર જતા રહેલા છે અને 1/2 વર્ગમૂળમાં 2 છે, તે વર્ગમૂળમાં 2 નીચે છેદમાં લખેલા છે। ત્યારબાદ આગળ જોઈએ તો વર્ગમૂળમાં 2 નીચે છેદમાં કૌંસની અંદર ગુણેલા છે, અને એના આગળના સ્ટેપમાં તમે જાણો છો કે આગળના ધોરણમાં ભણીને આવેલા છો કે છેદની કરણી, બરાબર, એટલે કે છેદમાં જે સંખ્યા છે તેની વચ્ચેની જે નિશાની છે તેને બદલી નાખવાની અને ઉપર નીચે એટલે કે અંશ અને છેદને ગુણી નાખવાના। બિલકુલ એ જ પ્રોસેસ કરેલી છે આગળ। નેક્સ્ટ સ્ટેપમાં તમે જોઈ શકો છો કે વર્ગમૂળમાં 3 કૌંસમાં 2 વર્ગમૂળમાં 2 માઇનસ 2 વર્ગમૂળમાં 6, તેવી જ રીતે નીચેના સ્ટેપમાં 2 વર્ગમૂળમાં 2નો વર્ગ માઇનસ 2 વર્ગમૂળમાં 6નો વર્ગ। તો આ પદ કેવી રીતે આવ્યું તે જોઈએ તો એના એક સ્ટેપ આગળ તમે જોશો તો a પ્લસ b અને a માઇનસ b જેવું પદ જોઈ શકાય છે, તેથી તેનું વિસ્તરણ તમે જાણો છો કે a સ્ક્વેર માઇનસ b સ્ક્વેર। ઓકે, ત્યારબાદ હવે આગળના સ્ટેપમાં જોઈએ તો વર્ગમૂળમાં 3ને કૌંસની અંદર ગુણેલા છે, તેથી વર્ગમૂળમાં 3નો ગુણાકાર માત્ર વર્ગમૂળમાં 2 જોડે જ થશે, તેથી 2 વર્ગમૂળમાં 6 માઇનસ 2 વર્ગમૂળમાં 18, અને નીચે 2 વર્ગમૂળમાં 2નો વર્ગ કરીશું તો અહીં વર્ગમૂળમાં 2નો વર્ગ 2 થઈ જશે અને 2નો વર્ગ છે જે 4 થશે, જેથી 4 × 2 = 8 મળી જશે। તેવી જ રીતે બાજુમાં -24 મળી જશે। હવે 8માંથી 24 બાદ કરતાં જવાબ
16 મળેલો છે અને ઉપર એટલે કે અંશમાંથી 2 ને કોમન કાઢેલા છે. ત્યારબાદ અંશ અને છેદમાંથી 2 ઉડાડેલા છે અને ફાઇનલ આન્સર મળ્યો છે કે વર્ગમૂળમાં 6 - 3 વર્ગમૂળમાં 2/-8. આ જવાબ બિલકુલ સાચો છે, પણ જો છેદમાંથી માઇનસ તમે કોમન લઈ લો છો તો બાજુમાં જે જવાબ આપેલો છે 3 વર્ગમૂળમાં 2 - વર્ગમૂળમાં 6/8 જવાબ મળી જશે. દાખલા નંબર 4 જોઈએ તો sin 30 ડિગ્રી પ્લસ tan 45 ડિગ્રી માઇનસ cosec 60 ડિગ્રીના છેદમાં sec 30 ડિગ્રી પ્લસ cos 60 ડિગ્રી પ્લસ cot 45 ડિગ્રી. આ બધાની જ કિંમત પહેલાં તો મૂકી દેવાની. ત્યારબાદ લસા લીધેલો છે. અંશનો લસા 2 વર્ગમૂળમાં 3 મળ્યો છે અને છેદનો લસા પણ 2 વર્ગમૂળમાં 3 મળેલો છે. અંશ અને છેદનો લસા સરખો હોવાથી ઉડી જશે અને ત્યારબાદ આપણને મળ્યું વર્ગમૂળમાં 3 પ્લસ 2 વર્ગમૂળમાં 3 માઇનસ 4ના છેદમાં 4 પ્લસ વર્ગમૂળમાં 3 પ્લસ 2 વર્ગમૂળમાં 3. ઓકે, આનું સાદુરૂપ આપશો તમે તો ઉપર જોશો કે વર્ગમૂળમાં 3 પ્લસ 2 વર્ગમૂળમાં 3 એટલે કે 3 વર્ગમૂળમાં 3 બરાબર. તેવી જ રીતે છેદમાં મળી ગયું. ઓકે, હવે અહીં છેદની કરણી લેવી પડશે. છેદમાં જ્યારે વર્ગમૂળવાળી કિંમત આવે એટલે કરણી લઈ જ લેવાની. તેથી અહીં કરણી લીધેલી છે. ત્યારબાદ આગળના સ્ટેપમાં જોશો કે ઉપરનું પદ જે છે 3 વર્ગમૂળમાં 3 માઇનસ 4 ગુણ્યા 3 વર્ગમૂળમાં 3 માઇનસ 4. તેથી a માઇનસ બી ગુણ્યા a માઇનસ બી, જેને તમે a માઇનસ બી કૌંસની બહાર હોલ સ્ક્વેર લખી શકો છો બરાબર. તેવી જ રીતે નીચેના સ્ટેપમાં 3 વર્ગમૂળમાં 3નો સ્ક્વેર માઇનસ 4નો સ્ક્વેર. આ કેવી રીતે આવ્યું તે આગળના દાખલામાં તમે શીખી ગયા છો. ચલો હવે a માઇનસ બી કૌંસના સ્ક્વેરનું વિસ્તરણ તમે આપતા આવડે જ છે તમને. ઓકે, a સ્ક્વેર માઇનસ 2ab પ્લસ બી સ્ક્વેર તેવી રીતે વિસ્તરણ આપેલું છે અને સાદુરૂપ આપતા અંતિમ આન્સર મળી ગયેલો છે 43 - 24 વર્ગમૂળમાં 3ના છેદમાં 11. દાખલા નંબર 5 5 cos સ્ક્વેર 60 ડિગ્રી પ્લસ 4 sec સ્ક્વેર 30 ડિગ્રી માઇનસ tan સ્ક્વેર 45 ડિગ્રીના છેદમાં sin સ્ક્વેર 30 ડિગ્રી પ્લસ cos સ્ક્વેર 30 ડિગ્રી. અહીં પહેલાં તો સર્વે ખૂણાની કિંમતો મૂકી દેવાની. ત્યારબાદ વિસ્તરણ આપવાનું. સરવાળા બાદબાકી માટે અંશ અને છેદમાં જો લસાની જરૂર પડતી હોય તો લસા લેવાનો. ત્યારબાદ સાદુરૂપ ફરી આપવાનું. ત્યારે તમને ફાઇનલ આન્સર મળી જશે 67/12. હવે આ ચેપ્ટરના તમામ દાખલામાં તમારે ત્રિકોણમિતિની કિંમત લખવામાં અને સાદુરૂપ આપવામાં એટલે કે વિસ્તરણ આપવામાં જ પૂરતું ધ્યાન રાખવું પડશે. જો તમને આટલું ફાવી જશે તો ચેપ્ટર સાવ સરળ છે. હવે પ્રશ્ન 3માં જોઈએ તો tan a પ્લસ બી બરાબર વર્ગમૂળમાં 3 આપેલું છે અને tan a માઇનસ બી બરાબર 1// વર્ગમૂળમાં 3 આપેલું છે. હવે tan a પ્લસ બી બરાબર વર્ગમૂળમાં 3 હોય એના પરથી તમે વિચારો કે ટેનના કયા ખૂણા માટે કિંમત વર્ગમૂળમાં 3 છે. ત્રિકોણમિતિ કોષ્ટક યાદ કરો મિત્રો. તો tan 60ની કિંમત વર્ગમૂળમાં 3 હતી. યાદ આવ્યું ને? ઓકે, તો અહીં વર્ગમૂળમાં 3ની જગ્યાએ tan 60 ડિગ્રી લખ્યા છે અને બંને બાજુથી tan ઉડી જશે. તેથી મળ્યું a પ્લસ બી બરાબર 60 ડિગ્રી, જેને આપણે પરિણામ 1 કીધેલું છે. હવે બીજી વાત કરીએ તો tan a માઇનસ બી બરાબર 1// વર્ગમૂળમાં 3 છે. તેના પરથી આઈડિયા આવી જવો જોઈએ કે tan 30નું માપ છે 1// વર્ગમૂળમાં 3. તો અહીં એ tan 30 લખી દીધા છે. tan બંને સાઈડથી ફરી કેન્સલ. a માઇનસ બી બરાબર 30 ડિગ્રી મળી ગયું, જેને પરિણામ 2 કીધેલું છે. હવે a પ્લસ બી બરાબર 60 અને a માઇનસ બી બરાબર 30 ડિગ્રી મળ્યું છે. તેને આપણે લોપની રીતે ઉકેલવાનો પ્રયત્ન કરીએ બે સમીકરણને. તો નીચેના સ્ટેપમાં તમે જોશો કે પ્લસ બી માઇનસ બી કેન્સલ થઈ જાય છે અને 2a બરાબર 90 મળ્યું. 2 આ બાજુ ગુણાકારમાંથી નીચે સામે ભાગાકારમાં જતા રહેશે, જેથી એની કિંમત 45 મળી ગઈ. હવે આ કિંમત આપણે સમીકરણ 1માં મૂકી દીધેલી છે બરાબર, જેથી મળ્યું 45 પ્લસ બી બરાબર 60 ડિગ્રી. હવે 45 બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થઈ જશે, તેથી બી બરાબર મળ્યું 15 ડિગ્રી. આ સાથે જ એ અને બીના બંનેના માપ મળી ગયા. આગળના દાખલા આપણે નેક્સ્ટ વિડીયોમાં જોવાના છીએ. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને તમને કોઈ પ્રશ્ન હોય આ અંગે તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં ડાયરેક્ટ જ મેસેજ કરીને પૂછી શકો છો. મારું ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે.